बाहर साइंस में चैप्टर नंबर 7 उदाहरण नंबर 6 220 वोल्ट 50 हर्ट्ज एसी स्रोत साथे 200 ओहम नो अवरोधक अने 15 माइक्रोफेराडे ना कैपेसिटर ने श्रेणी में जोड़वामां आवेल छे। तो परिपथ में प्रवाह शोधो, अवरोधक अने कैपेसिटर ना बे छेड़ा वच्चे वोल्टेज शोधो। शुं आ वोल्टेज नो बेसिक स्रोत वोल्टेज करता वधु छे? जो हाँ तो विसंगतता नो उकेल जणावो। चलो सप्लाय वोल्टेज केटला आप्या छे એને કહેવાય V બરાબર VAC, કેટલા આપ્યા છે 220 વોલ્ટ, આવૃત્તિ AB છે, F બરાબર 50 હર્ટ્ઝ, 50 હર્ટ્ઝ સ્રોત સાથે 200 ઓહમ નો અવરોધક, ચલો અવરોધ કેટલો આપ્યો છે 200 ઓહમ છે અવરોધ, 200 ઓહમ અને 15 માઇક્રોફેરાડે ના કેપેસિટર, ચલો કેપેસિટન્સ આપ્યો છે 15 માઇક્રોફેરાડે, માઇક્રો લખી શકાશે 10^-6, તો કેપેસિટર ને શ્રેણીમાં જોડવામાં આવેલ છે। પરિપથમાં પ્રવાહ શોધો, પ્રવાહ I શોધો, અહીંયા અવરોધો ને કેપેસિટર સેમા છે, શ્રેણીમાં છે, તો અવરોધ અને કેપેસિટરના બંને છેડા વચ્ચે વોલ્ટેજ શોધો। અવરોધ અને કેપેસિટરના બે છેડા વચ્ચે વોલ્ટેજ લગેવાય VR અને VC શોધો। શું આ વોલ્ટેજ નો બેઝિક સરવાળો સ્ત્રોત વોલ્ટેજ કરતા વધુ છે? શું આ વોલ્ટેજ નો બેઝિક સરવાળો સ્ત્રોત વોલ્ટેજ કરતા વધુ છે? પ્રશ્ન પૂછ્યો છે, જો હા તો આ વિસંગતતા દૂર કરો। જો રકમ મોટી છે પણ દાખલો સાવ સહેલો છે, પહેલી વસ્તુ આપણે શું કીધું છે, અવરોધ અને કેપેસિટર સેમાં છે શ્રેણીમાં, ચલો આ અવરોધ આ કેપેસિટર એ બે સેમાં છે શ્રેણીમાં, અવરોધ R C, સપ્લાય વોલ્ટેજ V બરાબર VAC, પરિપથમાંથી કઈ પ્રવાહ ઉત્પન્ન થશે, પ્રવાહ કયો કહેવાશે I। હવે આ જે સપ્લાય વોલ્ટેજ હોય એને કહેવાય VRMS, સપ્લાય વોલ્ટેજ ને શું કહેવાશે VRMS, તો પ્રવાહ પણ કયો પસાર થાય RMS। હવે સૌપ્રથમ કેપેસિટીવ ઇમ્પિડન્સ સૂત્ર લખી શકાશે XC બરાબર 1/ωC, ઓમેગા લખી શકાય 2πfc, પાઈ કેટલા છે 3.14, f કેટલા છે 50, c કેટલા છે 15×10^-6, તો લખી શકાશે કરો કેલ્સી માં ગણતરી 1/2×3.14/15/50 કેટલા કહેવાશે 0.00212 10^-6 ઘાત ઉપર આવે તો +6 ઘાત 1 2 3 4 5 6 છ જગ્યા બદલાવો જમણી તરફ તો પ્લસ ઘાતમાં ઘટાડો માઇનસ ઘાતમાં વધારો 6 ઘાત બદલાવો 1 2 3 4 5 6 કેટલા કહેવાશે 212.3 આપણને મળી ગયો XC। હવે લખી શકાય R અને C સેમાં છે
श्रेणी में होवाथी इम्पीडेंस लखी सकाशे जेड बराबर वर्गमूल में आर स्क्वेर प्लस एक्सी माइनस एक्सएल आखा नो स्क्वेर। जी हाँ, इंडक्टर केवो छे परिपथ में गैरहाजर होवाथी इंडक्टिव रिएक्टेंस केवो थासे एक्सएल बराबर जीरो, एक्सएल जीरो थासे। आर केटला छे 200, एक्सी 212.13, एक्सएल जीरो। तो एक्सएल लगतो नथी, तुम डायरेक्ट लखी नाखो। तो करो 200 नो वर्ग 2 नो वर्ग 4, 2 मिंडा नो वर्ग 4 मिंडा, 212.3 એનો વર્ગ કરશો તો જવાબ આવશે 4507, 1.29। કરો બેનો સરવાળો, ફાઇનલ વર્ગમૂળ લખી શકાશે 291.67 ઓહમ। આ મોટો ઝેડ લખી શકાય હોય ને। હવે મારે પ્રવાહ જોઈએ છે, तो प्रवाह आई शोधवा ओहम नियम पर थी आई बराबर कहवा वी बाय मोड ऑफ जेड। वी कितना छे 220, मोड ऑफ जेड कितना छे 291.67, 220 भाग्या 291.67 કેટલા જવાબ આવશે 0.7543। એકમ લખો ફરજિયાત છે, એમપીએ જો બુકમાં જવાબ આપ્યો છે એવું કઈ, ઓકે આપ્યો છે। હવે શું કીધું બીજું રકમમાં, અવરોધ અને કેપેસિટર શ્રેણીમાં હોય તો અવરોધ અને કેપેસિટરના વોલ્ટેજ શોધો। તો અવરોધના વોલ્ટેજ કયા કેવા છે VR, कैपेसिटर ना वोल्टेज क्या है भाई वीसी। तो लिख सकता है श्रेणी परिपथ में प्रसार થતો પ્રવાહ દરેક ઘટક માટે કેવો હોય સમાન, માટે લખી શકાય અવરોધ અને કેપેસિટર ના વોલ્ટેજ ओहम नियम पर थी। लखी सकते पहला वी आर कहवाय आई इंटू आर, आई केटला छे 0.75, 43 अथवा 42, 220 भाग्या 291.67, 0.75, 42, 43 लखी नाखाय। हवे 0.75 43 इंटू आर कितना छे 200, तो जवाब आवशे 150.86 वोल्ट। पछी कैपेसिटिव वोल्टेज आवशे वीसी बराबर केवाय आई इंटू एक्सी, आई छे 0.75, 43 एक्सी तमे सोधाता मने क्या कया 212.3, 0.75, 43 इंटू 212.3 160.14 आंसर। हवे अवरोध अने कैपेसिटर नो वोल्टेज नो बेसिक सरवाळो केटलो लखी सकाय V बराबर VR वत्ता VL VC। VR केटला छे 150.86, 160.14
કેટલા છે 311 વોલ્ટ અહીં અવરોધ અને કેપેસિટર ના વોલ્ટેજ નો બેઝિક સરવાળો કરતા તે મુખ્ય સપ્લાય વોલ્ટેજ મુખ્ય સપ્લાય વોલ્ટેજ કરતા વધી જાય છે. મતલબ કે ભાઈ V ટોટલ કેટલા થઈ ગયા, એ V AC કરતા વધી ગયા, જે શક્ય નથી. એનો મતલબ શું હોવો જોઈએ? એટલે કે VR અને VC વચ્ચે કડા તફાવત થાય હોવો જોઈએ. ક્લિયર? માટે કહેવાય, માટે સદિશ સરવાળા પ્રમાણે લખી શકાય V બરાબર VR વત્તા VC. સદિશ સરવાળા મુજબ V બરાબર VR વત્તા VC. ચકણા તફાવત કેટલો હોવો જોઈએ? ફાઇ બરાબર 90. શું કામ ફાઇ બરાબર 90 લઉં છું? અહીંયા RC પરિપથ છે. RC પરિપથ હોય સજો અહીંયા R હોય, અહીંયા શું મળશે આપણને? પ્રવાહ અને વોલ્ટેજ બે સમાન દિશામાં અવરોધ માટે, જ્યારે પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચે કડા તફાવત કેટલાનો હશે? 90 જેટલો હોય. અહીંયા શું મળશે આપણને? VC. હવે તો મૂલ્યો માટે લખી શકાય વર્ગમૂળમાં પહેલાના માનનો વર્ગ વત્તા બીજાના માનનો વર્ગ વત્તા ટુ પહેલું ઇન્ટુ બીજું ઇન્ટુ કોસ થીટા, જ્યાં ફાઇ શું કહેવાશે? VR અને VC વચ્ચેનો ખૂણો કેટલો છે? ફાઇ બરાબર 90. માટે કહેવાય કોસ 90, કોસ ફાઇ બરાબર કોસ 90, કોસ 90 બરાબર 0. તો VR કેટલા હતા? 150.86 આખાનો પાછો વર્ગ. VC કેટલા છે? 160.14 આખાનો પાછો વર્ગ. cos phi 0, 0 ગુણ્યા કોઈ પણ પર જવાબ 0 લખતો નથી. તો લખી શકાય 150.86 એનો વર્ગ કરશો તો જવાબ આવશે 22,758.73. 160.14 એનો વર્ગ કરશો તો આવશે 256.44.8. કરો બે નો સરવાળો. જવાબ આવશે વર્ગમૂળમાં 48403.55. કાઢવાનો વર્ગમૂળ તો જવાબ આવશે લગભગ 220 વોલ્ટ. થઈ ગયા સપ્લાય વોલ્ટેજ 220. તો તમે આ રીતે શ્રેણી પરિપથમાં હોય તો તમે કડા તફાવતની મદદથી તમે સદિશના નિયમનો ઉપયોગ કરી તમે જવાબ શોધી શકો. તો મિત્રો તમે પાડી લો, સ્ક્રીનશોટ પાડી લો, લખવામાં સમય બગાડશો નહીં. આપણે બોર્ડનો ખાલી તમે સ્ક્રીનશોટ પાડી લો. ઓકે, હવે આવશે ઉદાહરણ નંબર 7. લગભગ આપણે સિલેબસમાંથી આ વખતે નીકળી ગયેલું છે 30% ક્વેશ્ચનની અંદર.
तो उदाहरण नंबर आठ लीए, उदाहरण नंबर आठ, उदाहरण नंबर सात, आठ हो, आठ 283 वोल्ट महत्तम मूल्य अने 50 हर्ट्ज आवृत्ति वालों 60 प्रकार नो वोल्टेज LCR श्रेणी परिपथ ने लागू पड़ेल छे, जेमा R बराबर 3 ओम, L बराबर 25.48 mH, C बराबर 746 μF, तो परिपथ ना इम्पीडन्स, स्त्रोत वोल्टेज अने प्रवाह वच्चे नो कड़ा तफावत शोधो, परिपथ में व्यय थतो पावर अने पावर फेक्टर पण शोधो। शुं के रकम में 283 वोल्ट महत्तम मूल्य, चलो એટલે આપણને રકમ મારી પાસે મહત્તમ વોલ્ટેજ એને કહેવાય VM છે 283 વોલ્ટેજ, આવૃત્તિ એકી છે 50 હર્ટ્ઝ, LCR શ્રેણી પરિપથ, LCR શું છે શ્રેણી પરિપથ છે, R બરાબર અહીં પાસે છે 3 ઓહમ, L બરાબર એ પાછે 25.48 mH, તો લખી શકાય 25.48 10⁻³ હેનરી, C બરાબર 746 μF, માઇક્રો લખી શકાય 10⁻⁶ ફેરાડે, તો ત્રણ જગ્યા બદલાવો તો 1 2 3 તો લખી શકાય 0.746 10⁻³। જો ત્રણ જગ્યા ડાબી તરફ જાય માઇનસ ઘાતમાં ઘટાડો તો લખી શકાય ફેરાડે, શું કામ બે ની ઘાત સરખી ગઈ। હવે પરિપથનો ઇમ્પિડન્સ શોધો, સ્ત્રોત વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કડા તફાવત શોધો, સ્ત્રોત વોલ્ટેજ કે ભાઈ V બરાબર VSC બરાબર VRMS શોધવાના છે, પછી સ્ત્રોત પ્રવાહ IRMS શોધવાનો છે, કડા તફાવત ફાઈ શોધો, પરિપથમાં વ્યય થતો પાવર, પરિપથમાં વ્યય થતો પાવર પી શોધો, પાવર ફેક્ટર કોસ ડેલ્ટા પણ તમારે શોધવાનો છે। તો તમે થઈ ગઈ રકમ, રકમ મિત્રો યાદ રાખજો, પેલા પરિપથ આપ્યો છે LCR, તો લખી નાખો પેલા અહીંયા LCR પરિપથ માટે પેલા લખી નાખીએ કેપેસિટીવ ઇમ્પિડન્સ કેવા છે XC બરાબર 1 ઓમેગા C, ઓમેગા કેવા છે 1/2πfc, પાઈ કેટલા છે 3.14, f છે 50, c કેટલા છે 0.746, 10⁻³ ઘાત, કરો કેલ્ક્યુલેશન 1/2 / 3.14 / 50 0.746 લખી શકાય 0.000 426 માઇનસ 3 ઉપર આવ્યો તો પ્લસ 3, 3 જગ્યા બદલાવો તો 1 2 3 તો 4.27 ઓહમ। પછી
इंडक्टिव અને રિએક્ટન્સ કહી દઉં છું, ઇન્ડક્ટિવ રિએક્ટન્સ સૂત્ર લખી શકાય XL બરાબર ઓમેગા ઇનટુ L, ઓમેગા લખી શકાય 2 પાઈ FL, પાઈ 3.14, F એટલે 50, L એટલે 25.48, 10 રેઝ ટુ માઇનસ 3, तो 3.14 इंटू 2 इंटू 50 इंटू 25.48 लखी सकते 8000.72 10 नी माइनस 3 लखी सकते 8 ओहम। 3 जगह बदलावी नाखो, माइनस खत में घटा दो, तो लखी सकते इम्पीडन्स मूल्य लखी सके मोड ऑफ जेड बराबर वर्गमूल में आर स्क्वेर प्लस एक्सी माइनस एक्सएल आखा नो पाछो स्क्वेर। आर केटला छे? आर 3, एक्सी केटला छे? 4.27 माइनस 8 आखा नो पाछो स्क्वेर। 3 नो वर्ग 9, 4.27 माइनस 8 3.73 माइनस लखी सकते। माइनस नो वर्ग केवो कहेवाय? प्लस। माइनस नो वर्ग प्लस लगतो नथी। 3.73 गुणिया 3.73 13.91 करो बेनो सरवालो ફાઇનલ વર્ગમૂળ, તો જવાબ કેટલો આવશે? 4.79 લગભગ લખી શકાય, 4.8। જો બુકમાં જવાબ કેટલો આવ્યો છે એનો? લગભગ 5 આવ્યો છે, જવાબ કેટલો આવ્યો છે? 5, તો જવાબ લખી શકાય લગભગ 5। આન્સર નંબર પહેલો, પછી બીજું રકમમાં શું કીધું છે? ચલો ઇમ્પિડન્સ મળી ગયો, હવે લખીએ સ્ટોટ વોલ્ટેજ શોધવા માટે। VRMS શોધવા સૂત્ર છે, VRMS બરાબર VM બાય રૂટ 2। VM કેટલા છે? 283। આ રૂટ 2 કેટલા આવે? 1.414। 283 ભાગ્યા 1.414 લખી શકાશે 200। બુકમાં જવાબ કેટલો આવ્યો છે? VRMS જોવો જી, 200 આવી ગયા, જોકે બુકમાં એ લોકો જવાબ શોધ્યો જ નથી, બુકમાં એ લોકો જવાબ શોધ્યો નથી। પછી સ્ત્રોત વોલ્ટેજ, સ્ત્રોત પ્રવાહ IRMS લખી શકાય VRMS બાય મોડ ઓફ ઝેડ। VRMS કેટલા છે? 200, મોડ ઓફ ઝેડ 5, 200 ભાગ્યા 5 40 એમ્પિયર, એ પણ તમને બુકમાં આન્સર આપ્યો નથી। હવે જોઈએ કાળા તફાવત, સૂત્ર છે phi બરાબર tan ઇનવર્સ xc માઇનસ xl છેદમાં r। xc કેટલા છે? 4.27, xl કેટલા છે? 8, r કેટલા છે? r 3। તો 8 માંથી 4.27 થશે, તો માઇનસ 3.73 ભાગ્યા 3, માઇનસ લઈ લ્યો બહાર, 3.73 ભાગ્યા 3
લખી શકાય 1.2433। ચલો નેચરલ ટેન જોવો, નેચરલ ટેન જોવા માટે નેચરલ ટેન જોવા માટે 1.2433 છે પેજ નંબર બીજો આવશે, પેજ નંબર બીજાની અંદર બાદ કરવા પડશે જો મીન ડિફરન્સ 4 ની આસપાસ ની કિંમત આઠ આપ્યા છે તો કઈ લખવાની જરૂર છે નહીં। साइन में कितना आया है यहां 51, ऊपर कितना आया है 18 अथवा क्या वास है 0.3 डिग्री, तो लिख सकते हैं 51 डिग्री 51.3 डिग्री। बुक में जो जॉब कर लो एको छे ओके आ गयो अहीं वोल्टेज करता कणामां फाई जेटलो पाछळ छे 51.3 डिग्री જેટલો પાછળ છે। ક્લિયર? પછી મને પરિપથમાં વ્યય થતો પાવર કીધો છે, વ્યય થતો પાવર કે આઈ પી બરાબર આઈ સ્ક્વેર ઇનટુ આર, આઈ કેટલા છે તમે શોધતા હતા અહીંયા 40 આખાનો પાછો સ્ક્વેર, આર કેટલા છે આર 3, 40 નો વર્ગ 1600, 1600 × 3 = 4800 કેટલા આવશે, 40 નો વર્ગ 1600, 1600 × 3 = 4800 કેટલા જવાબ આવશે 4800 વોટ। પછી આવશે પાવર ફેક્ટર, કે સૂત્ર cos ડેલ્ટા બરાબર सूत्र से cos डेल्टा बराबर r by mod of set, r by mod of set सो काम सूत्र का आउ छे आया सो होतो r, आया सो होतो xl, आया सो होतो xc, xl केवा छे xc xl करता नाना छे ना मतलब आ भाग कयो केवा छे xc xl माइनस સિદ્ધાંત લઈ લો તો કહેવાય મોડ ઓફ ઝેડ બરાબર વર્ગમૂળમાં r સ્ક્વેર પ્લસ xl માઇનસ xc સ્ક્વેર, હવે આખો પદ લખવાની જરૂર છે નહીં, તમારે સીધો સૂત્ર યાદ રાખવાનો છે નો cos ડેલ્ટા બરાબર r / મોડ ઓફ z, r કેટલા છે r 3, મોડ ઓફ z કેટલા છે 5, તો cos ડેલ્ટા બરાબર લખી શકાય 3/5 તો કહેવાય 0.6 આન્સર। ક્લિયર? પાલી લો સ્ક્રીનશોટ આનો ફટાનો ફટાનો ખાઈ પાલી લો સ્ક્રીનશોટ, ત્યાર પછી
ત્યાર પછી ઉદાહરણ નંબર 9 ઉદાહરણ 9 ધારો કે ઉપરના ઉદાહરણમાં સ્ત્રોતની આવૃત્તિ બદલી શકાય તો અનુનાદની સ્થિતિએ સ્ત્રોતની આવૃત્તિ કેટલી હશે અનુનાદની સ્થિતિએ ઇમ્પિડન્સ પ્રવાહ અને વેધતા પાવરની ગણતરી કરો પહેલી વસ્તુ તમારો દાખલો નીકળી ગયો છો કોષમાંથી બરોબર ને હા ઓકે દસમો છે દાખલો હા ઉદાહરણ નંબર 10 જે તમારો હોમવર્કમાં જશે ઉદાહરણ નંબર 10 હોમવર્કમાં જશે કોઈ એરપોર્ટ પર સુરક્ષાના કારણસર મેટલ ડિટેક્ટરના દરવાજામાંથી એક વ્યક્તિ પસાર થાય છે જો તે અથવા તેણીના પાસે કોઈ ધાતુની બનેલી કોઈ વસ્તુ હોય તો મોટર આ મેટલ ડિટેક્ટર ધ્વનિ ઉત્સર્જિત કરશે આ ડિટેક્ટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે જો પેલા ખાસ મેટલ ડિટેક્ટર બધા જોયું છે તમે જ્યારે એરપોર્ટ અથવા તો તમે ક્યાંય પોલીસ ચોકીએ જાઓ અથવા તો તમે કોઈ મોલમાં જાઓ છો તો તમે ગેટ પાસે તમને આમ ચેકિંગ કરે છે હા કે ના તો એ જે મેટલ ડિટેક્ટર છે એની અંદર શું આવેલી હોય કોઈલ આવેલી હોય પ્લસ શું હશે કેપેસિટર એનો મતલબ આ કોઈલ છે આ કહેવાશે ઇન્ડક્ટર કહેવાય પરિપથ એલસી શ્રેણી પરિપથ કહેવાશે એલસી શ્રેણી પરિપથ એલસી શ્રેણી પરિપથની અંદર શું થાય જ્યારે XL બરાબર XC થાય એટલે XL બરાબર XC ઇન્ડક્ટિવ ઇમ્પિડન્સ અને કેપેસિટિવ ઇમ્પિડન્સ જ્યારે બે સરખા થઈ જાય તો પરિપથમાં શું થશે અનુનાદ ઉત્પન્ન થશે જ્યારે પરિપથમાં અનુનાદ ઉત્પન્ન થાય ત્યારે પ્રવાહ કેટલો હોય મેક્સિમમ ઇમ્પિડન્સ કેવો હશે મિનિમમ હવે તમે દાખલ તે તમારી પાસે કઈ વસ્તુ છે જ નહીં મેટલની કોઈ એ સમયે અનુનાદ થશે પ્રવાહ કેવો હશે મહત્તમ પણ ધારો કે તમે કોઈ લોખંડનો ટુકડો ખીચામાં મૂક્યો છે લોખંડનો ટુકડો ખીચામાં મૂકશો તો લોખંડનો ટુકડો અથવા કોઈ પણ તમે મેટલ ખીચામાં મૂકશો તો મેટલ એ વિદ્યુતનું સુવાહક છે મેટલ વિદ્યુતનું સુવાહક હોય તો પ્રવાહનું મૂલ્ય વધે મેટલ માટે પ્રવાહ વધશે તો શું થશે આ પ્રવાહ અને આ પ્રવાહ શું થશે પ્રવાહ ફેરફાર એ જે પ્રવાહનો ફેરફાર થાય છે એ પ્રવાહ ફેરફાર મેટલ ડિટેક્ટર અનુભવે છે એટલે કે પારખે છે ત્યારે મેટલ ડિટેક્ટર પ્રવાહ પારખે છે કે કઈક પ્રવાહનો ફેરફાર થયો અનુનાદ થતો નથી ત્યારે કઈક અનુનાદ ન થાય કઈક પ્રવાહનો ફેરફાર જોવા મળશે સિદ્ધિ બર્ગર એલાર્મ વાગશે ટોક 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 એવો આપણને બીપ બીપ સાઉન્ડ આવશે એનો મતલબ એમાં કંઈક શંકાસ્પદ વસ્તુ ખીચામાં પડેલી છે ક્લિયર સેના ઉપર કામ કરશે એ અનુનાદના સિદ્ધાંત ઉપર કાર્ય કરશે એ ક્લિયર નેક્સ્ટ ઉદાહરણ નંબર 11 ઉદાહરણ નંબર 11 દર્શાવો કે એલસી પરિપથના મુક્ત દોલનમાં કેપેસિટર અને ઇન્ડક્ટરમાં કોઈ પણ સમયે સંગ્રહિત ઉર્જાનો સરવાળો અચળ હોય છે દર્શાવો કે એલસી પરિપથના મુક્ત દોલનમાં કેપેસિટર અને ઇન્ડક્ટરમાં કોઈ પણ સમયે સંગ્રહિત ઉર્જાનો સરવાળો કેવો હોય છે અચળ હોય છે દર્શાવો કે એલસી પરિપથ ચલો એલસી પરિપથ હોય તો શું કહેવાય
ઇન્ડક્ટર અને કેપેસિટર જ્યારે શ્રેણી પરિપથમાં હોય ત્યારે વીજભાર લખી શકાશે ક્યુ બરાબર ક્યુ એમ કોસ ઓમેગા ટી, અને પ્રવાહ શું લખી શકાશે આઈ બરાબર આઈ એમ સાઈન ઓમેગા ટી, અથવા લખી શકાય ક્યુ એમ ઓમેગા સાઈન ઓમેગા ટી. જ્યારે હું નિશાની શું કરું છું અવગણતા, નિશાની આવે છે માઇનસ નિશાની ધ્યાનમાં લઈશ નહીં. ચલો તો કેપેસિટી ઉલટા શું કહેવાય, UC બરાબર 1/2 CV સ્ક્વેર, અથવા બીજું સૂત્ર છે Q સ્ક્વેર બાય 2C. Q કેટલા છે? QM સ્ક્વેર cos સ્ક્વેર ઓમેગા T બાય 2C. સમીકરણ નંબર પહેલું. ચલો બીજું, LC દોલન પરિપથમાં અનુનાદી આવૃત્તિ, સૂત્ર કયું છે? ઓમેગા બરાબર 1 બાય અંડર રૂટ LC. તો લખી શકાય ઓમેગા સ્ક્વેર બરાબર 1 ના છેદમાં LC. L બરાબર લખી શકાય 1 ના છેદમાં ઓમેગા સ્ક્વેર C. સમીકરણ નંબર બીજું. હવે લખી નાખીએ ઇન્ડક્ટિવ ઉર્જા, યુ એલ બરાબર 1/2 એલ આઈ સ્ક્વેર. એલ કેટલા છે? 1 ના છેદમાં ઓમેગા સ્ક્વેર સી. આઈ કેટલા છે? માઇનસ ક્યુએમ ઓમેગા સાઈન ઓમેગા ટી, માઇનસ નો વર્ગ પ્લસ. ક્યુએમ સ્ક્વેર ઓમેગા સ્ક્વેર કોસ છે, સોરી કોસ જો કઈ ગયો, ઓકે સાઈન સ્ક્વેર ઓમેગા ટી. ઓમેગા સ્ક્વેર કેન્સલ, બાકી બચ્યા સાઈન સ્ક્વેર ઓમેગા ટી છેદમાં 2c. સમીકરણ નંબર પહેલું હતું, આ સમીકરણ નંબર ત્રીજું કહેવાશે. હવે વાંચો, રકમ શું કહે છે? કોઈ પણ સમયે સંગ્રહિત ઉર્જાનો સરવાળો કેવો હોય? અચ્છા, એનો મતલબ કહેવાય કેપેસિટર અને ઇન્ડક્ટર માં સંગ્રહાયેલ ઉર્જાનો સરવાળો કહેવાય યુ બરાબર યુએલ વત્તા યુસી. યુએલ કેટલા છે? ક્યુએમ સ્ક્વેર સાઈન સ્ક્વેર ઓમેગા ટી છેદમાં 2c વત્તા ક્યુએમ સ્ક્વેર કોસ સ્ક્વેર ઓમેગા ટી છેદમાં 2c. આખામાંથી કોમન ક્યુએમ સ્ક્વેર બાય 2c કોમન, બાકી બચ્યા સાઈન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર. તો આ થઈ ગયું દ્વિતીય સમ, જ્યાં ક્યુએમ અને સી કેવા છે? અચળ હોય. તો યુ કેવા કેવા છે? અચળ. આન્સર આવી ગયો. ક્લિયર? તો કુલ ઉર્જા કેવી થશે? એમએસને માટે અચળ મળશે આપણને. તો મિત્રો, આ વાતચીત થઈ ગઈ, બધા તમારા ઉદાહરણની વાતચીત થઈ ગઈ. હવે સ્વાધ્યાયમાં જોઈએ છે, સ્વાધ્યાયમાં દાખલા આપણને કેટલા આવ્યા છે સિલેબસની અંદર? સ્વાધ્યાય એક્ઝામ્પલ પહેલું, 200 વોલ્ટ 50 હર્ટ્ઝ એસી સપ્લાય સાથે 100 ઓહ્મ અવરોધ જોડેલ છે. તો પરિપથમાં પ્રવાહનું આરએમએસ મૂલ્ય અને એક પૂર્ણ ચક્ર દરમિયાન ખર્ચાતો કુલ પાવર કેટલો હશે? હવે અહીં સપ્લાય વોલ્ટેજ કેટલા છે? સર તેમાં કેસ બી, કેસ બી જો નથી, ઓકે સારું. ચલો કેસ વન લઈ લઈએ ખાલી.
સપ્લાય વોલ્ટેજ એટલે કહેવાય V બરાબર VAC બરાબર VRMS, V બરાબર VAC બરાબર VRMS કેટલા આપ્યા છે 200 વોલ્ટ, આવૃત્તિ F બરાબર 50 હર્ટ્ઝ, અવરોધ R બરાબર 100 ઓહમ, તો RMS પ્રવાહ શોધવાનો છે. પરિબળ કેવો છે? માત્ર ને માત્ર અહીં માત્ર પરિબળમાં માત્ર ને માત્ર શું છે? અવરોધ. કે માત્ર અવરોધ ધરાવતા પરિપથમાં પ્રવાહ I શોધવા ઓહમ નિયમ પરથી IRMS બરાબર VRMS છેદમાં R. VRMS કેટલા છે? 200. R કેટલા છે? 100. જવાબ કેટલો આવશે? 2 એમ્પીયર છે. જોજી પાછળ જવાબ આપ્યો છે 2 એમ્પીયર. તમે રકમ માં ભૂલ છે, તમે રકમ માં જવાબ કેટલો આપ્યો છે? 2 કે 2.2? 220 આપેલા છે અમારે વોલ્ટેજ. 220 છે ને? ઓકે, હા, તો જવાબ આવી ગયો તમારો. હવે બીજી વસ્તુ, કેસ બે ભલે તમને નીકળી ગયો છે, ભેગા ભેગ તમને કરાવી દઉં છું. કેસ બીજો શું છે? એક પૂર્ણ ચક્ર દરમિયાન વ્યય થતો પાવર કહેવાય પી બરાબર આઈ સ્ક્વેર ઇન્ટુ આર. પી બરાબર આઈ સ્ક્વેર ઇન્ટુ આર. આર આઈ કેટલા છે? 2.2. આર કેટલા છે? 100. 2.2 નો વર્ગ કરો તો બુકમાં જવાબ આવ્યો છે 484. આન્સર ચેક કરી લ્યો. 484 માં ટાઈપો છે? હા હા. ઓકે, તો આથી દાખલાની વાત, સ્વાધ્યાય એક્ઝામ્પલ પહેલું પૂરું થયું અને આપણો લગભગ લેક્ચરનો ટાઈમ પણ પૂરો થઈ ગયો, તો બાકીના આપણે લેક્ચર હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. લગભગ આપણે આવતા લેક્ચરમાં દાખલા લગભગ બધા પતી જશે. મિત્રો, તમારે 100% મારો કોર્સ પૂરો થઈ ગયેલો જાહેર કરી શકાય. શું કામ? હવે ખાલી બાકી શું રહ્યું? સ્વાધ્યાય ચેપ્ટર પહેલું, ચેપ્ટર બીજું, ચેપ્ટર ચોથું, ચેપ્ટર પાંચમું, એટલે સ્વાધ્યાયના દાખલા. એમાં ચેપ્ટર 4 અને 5 માં તો દાખલા લગભગ છે જ નહીં, નહીવત છે. વધીને આપણે 50 થી 55 દાખલા બાકી રહ્યા છે. લગભગ આપણો 100% કોર્સ સંપૂર્ણ પૂર્ણ જાહેર કરી શકાય. બાકીના લેક્ચર જો લાઈવ જ ગોઠવીશું દાખલામાં, બરોબર, છતાં હજુ મને ટાઈમ નહીં મળે તો તમને હું મારા દાખલા બધા યુટ્યુબ ની લિંક ની લિંક ઉપર બનાવીને તમને કદાચ ફોરવર્ડ કરી આપીશ, જો ટાઈમ નહીં મળે તો, કોવિડ ને કારણે. ક્લિયર? ખાસ તમે ધ્યાન રાખજો. ઓકે, તો અહીં સુધી રાખો અને બધા 1x1 પ્લસ સ્ક્રીન નો ફોટો પાડી લ્યો અને બધા 1x1 નીકળી જાવ. ચલો.